નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાર્યસ ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 9 મે 2023 બપોરના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। ચક્રવાત મોસાની અસરથી થઈ શકે છે ધોધમાર વરસાદ। બંગાળ, ઓડિશા સહિત કેટલાક રાજ્યોમાં એલર્ટ। દિલ્હીમાં ફૂંકાશે તેજ પવન। આઈએમડીના ડીજી મૃત્યુંજય મહાપાત્રના જણાવ્યા અનુસાર ચક્રવાતી તોફાન ધીમે ધીમે બંગાળની ખાડીના મધ્ય ભાગ તરફ આગળ વધશે અને 10 મે સુધીમાં તે વધુ તીવ્ર બનશે। તેની અસરના કારણે આંધ્રપ્રદેશ, બિહાર, પંજાબ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, કેરળ, કર્ણાટકના દક્ષિણ ભાગો, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, આસામ, અરુણાચલ પ્રદેશ અને મેઘાલયના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વાવાઝોડું 9 મેના રોજ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે। 10 મેના રોજ મોકા વાવાઝોડું દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી, પૂર્વ મધ્ય બંગાળની ખાડી અને આંદામાન સમુદ્રની આસપાસના વિસ્તારોમાં ચક્રવાતી તોફાનનું સ્વરૂપ લેશે। તેની અસરના કારણે બંગાળ અને ઓડિશાની સાથે સાથે દેશના અન્ય ભાગોમાં પણ વરસાદ પડશે। ચક્રવાત મોસાની અસર દેશના ઘણા રાજ્યોમાં જોવા મળી રહી છે। હવામાન વિભાગે બંગાળ, ઓડિશા અને છત્તીસગઢના દરિયાકાંઠાના વિસ્તારો ઉપરાંત દેશના ઘણા મેદાની વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે। હવામાન વિભાગ પાસેથી મળેલી છેલ્લી માહિતી અનુસાર ચક્રવાત મોસાથી દેશના કયા કયા ભાગો પ્રભાવિત થશે। આઈએમડીના ડીજી મૃત્યુંજય મહાપાત્રના જણાવ્યા અનુસાર ચક્રવાતી તોફાન ધીમે ધીમે બંગાળની ખાડીના મધ્ય ભાગ તરફ આગળ વધશે અને 10 મે સુધીમાં તે વધુ તીવ્ર બનશે। તેની અસરને કારણે આંધ્રપ્રદેશ, બિહાર, પંજાબ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, કેરળ, કર્ણાટકના દક્ષિણ ભાગો, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, આસામ, અરુણાચલ પ્રદેશ અને મેઘાલયના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે। 10 મેના રોજ મોસા વાવાઝોડું દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી, પૂર્વ મધ્ય બંગાળની ખાડી અને આંદામાન સમુદ્રની આસપાસના વિસ્તારમાં ચક્રવાતી તોફાનનું સ્વરૂપ લેશે, જેના કારણે 12 મે સુધી મોટાભાગના સ્થળોએ મધ્યમ વરસાદ જોવા મળશે। આ દરમિયાન 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે। બંગાળ અને ઓડિશા બંનેમાં આ વાવાઝોડાને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું છે। આગામી સમયમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે। તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહેજો ખેડૂત પાર્યસ યુટ્યુબ ચેનલ।